રીંગણ બટાકા ટમેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા 3 રીંગણ લીધા છે, વજનમાં 200 ગ્રામ જેટલા છે, 2 બટાકા અને 2 ટમેટા લીધા છે। હવે રીંગણ બટાકા અને ટમેટાને સારી રીતે ધોઈ લીધા છે। હવે આપણે આખા જ શાકભાજીને ધોઈ લીધા છે, એટલે આપણે પાણીમાં નથી સુધારવાના રીંગણને, તો આપણે ડીશમાં સમારીને તરત જ આપણે વઘાર કરવાનો છે, એટલે આ રીતે ડીશમાં સમારી લઈશું। સૌથી પહેલાં બટાકા સમારી લઈશું। બટાકાની છાલ તમારે જો કાઢવી હોય તો તમે કાઢી શકો, પણ છાલવાળા બટાકાનું શાક છે એ સરસ લાગે। અને રીંગણ સુધારી લઈશું। તો બટાકા અને રીંગણ સમારી લીધા છે। હવે શાકનો વઘાર કરીશું। તો કુકરમાં 1 ચમચા જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થાય એટલે 1 ચમચી આખું જીરું, હવે રીંગણ અને બટાકાને સમારીને રાખેલા છે એ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું। 2 થી 3 મિનિટ જેવું ચડવા દઈશું। તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે। હવે મસાલા ઉમેરીશું। તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી લસણવાળું લાલ મરચું, 2 ટમેટાના ટુકડા કરીને લીધા છે એ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું। હવે મસાલા સાથે રીંગણ બટાકા અને ટમેટાને 2 મિનિટ જેવું ચડવા દઈશું। હવે મેં અહીંયા 4 ચમચી જેટલું તીખું મીઠું ચવાણું લીધું છે, એનો ભૂકો કરીને લીધો છે એ ઉમેરીશું। 2 ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો, હવે થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું। મસાલો ચડી જાય એ પ્રમાણે જ અહીંયા પાણી ઉમેરવાનું છે। તો મસાલો ચડી ગયો છે। હવે 2 ટમેટાની આ રીતની પ્યુરી બનાવી લીધી છે એ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આ રીતે પ્યુરી ઉમેરવાથી શાકનો રસો છે એકદમ ઘટ બને છે। તો હવે આ રીતે મિક્સ કરીને થોડીવાર ચડવા દઈશું। ગ્રેવી ચડી ગઈ છે। હવે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। જો તમારે રસો વધારે રાખવો હોય તો તમે વધારે ઉમેરી શકો। હવે મિક્સ કરી લઈશું અને કુકરને પેક કરીને 3 વિસલ થવા દઈશું। 3 વિસલ થઈ ગઈ છે અને શાક એકદમ સરસ ચડી ગયું છે। ઉપરથી કોથમીર ઉમેરીશું અને શાકને રોટલા સાથે સર્વ કરીશું।